गुड मॉर्निंग। धोरण 7 विषय सामाजिक विज्ञान यूनिट नंबर 16 जातिगत भिन्नता। विद्यार्थी मित्रों आ एकम में आपने કેટલા જાતિગત ભિન્નતા સમાજમાં કઈ રીતે પ્રવર્તે છે આપણા ભારતીય સમાજમાં તો કે એના વિશે આપણે પરિચય મેળવ્યો। સ્ત્રીઓનું સ્થાન પ્રાચીન સમયથી જ નીચું જોવા મળ્યું છે। પુરુષોની તુલનાએ સ્ત્રીઓને ઓછું માન સન્માન અને કેટલાક ભેદભાવ સમાજમાં જોવા મળે છે। છોકરા છોકરીઓના ઉછેરમાં બરાબર પણ ઘણા ભેદભાવ આપણે જોઈ શકીએ છીએ। શિક્ષણ પ્રાપ્તિના અધિકારોમાં, ઘરકામમાં કપડાં છે, વાહન ચલાવવામાં એમની અંગત ચીજો વગેરેના કામમાં જોઈએ તો કે ભિન્નતા ભેદભાવ જોવા મળે છે। સ્ત્રીઓને ઉચ્ચ શિક્ષણમાં વાલીઓ બનાવતા નથી, ઉચ્ચ શિક્ષણ પ્રમાણ નીચું જોવા મળે છે। છોકરીઓને પોતાની આજુબાજુ શાળાઓમાં અને આજુબાજુના વિસ્તારોમાં જ રોજગારી નોકરી માટે મોકલવામાં આવે છે। એમને શહેરોમાં અથવા બહાર શિક્ષણ માટે અથવા રોજગારી માટે નોકરી માટે જોબ માટે એમને મોકલવામાં આવતી નથી। તો મિત્રો એ ભેદભાવો સ્ત્રીઓમાં રાખવામાં આવે છે। સ્ત્રીઓમાં ખાસ કરીને કેટલાક કુરિવાજો ખૂબ જ પ્રચલિત છે આપણા ભારતીય સમાજમાં। બાળ દૂર બાળકીને દુર્વૃત્તિ કરવાની વાત, સતી પ્રથા એવા જૂના રિવાજો છે જેના કારણે ભારતીય સમાજમાં સ્ત્રીઓનું સ્થાન નીચું હતું। પરંતુ છેલ્લા 2 દશકાઓની વાત આપણે કરી હતી કે શિક્ષણમાં વધારો થયો, સરકારના સહિયારા પ્રયાસોને કારણે શિક્ષણ પ્રાપ્તિનો જે અધિકાર છે તો કે એમાં ખૂબ જ વિકાસ થયો છે। મહિલાઓ પણ ઉચ્ચ શિક્ષણ મેળવી થઈ છે, વિવિધ ક્ષેત્રોમાં પોતાની સહકારી ભાગીદારી કરતી થઈ છે। એ પોતે સૈન્ય અને પોલીસમાં એની સંખ્યા આપણે જોઈ શકીએ છીએ। અંતરિક્ષ ક્ષેત્રે, સંરક્ષણ ક્ષેત્રે એનું સ્થાન આપણે જોઈ શકીએ છીએ। સ્ત્રીઓ પણ સારી સારી નોકરીઓમાં રોજગારી મેળવતી થઈ છે, એમને પણ સારું ધંધાનું મળતું થયું છે। સરકાર દ્વારા શિક્ષણ પ્રાપ્તિનો અધિકાર સૌને મળ્યો છે, 6 થી 14 વર્ષના દરેક બાળકોને શિક્ષણ પ્રાપ્તિનો અધિકાર આપ્યો છે। માતા પિતાની પહેલી ફરજ છે કે પોતાના બાળકોને યોગ્ય ઉંમરે શિક્ષણ આપવામાં આવે। બરાબર, જાતિગત ભિન્નતાઓ વિશે આપણે કહ્યું, રૂઢિગત માન્યતાઓના આધારે સ્ત્રીઓનું પ્રમાણ નીચું જોવા મળતું હતું, પરંતુ સરકારની શિક્ષણ પ્રત્યે જાગૃતતા અને કન્યા કેળવણીની ઉત્તેજને લઈને હવે સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે। હવે આપણે આ એકમ આગળ નવા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાના છે મિત્રો, જેમાં જોઈએ ઘરકામમાં અસમાનતા। મિત્રો, સ્ત્રીઓમાં ઘરકામ લઈને અસમાનતા, પુરુષ અને સ્ત્રીઓમાં ઘરકામ લઈને અસમાનતા કેવી પ્રવર્તે છે તો એના વિશે જોઈએ। આપણે જોયું કે નાની નાની બાબતોમાં કુમાર અને કન્યા વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે। કપડાને લઈને, એના પહેરવેશને લઈને, બરાબર એના કેટલીક જરૂરિયાતમંદ વસ્તુઓને લઈને, શિક્ષણ પ્રાપ્તિને લઈને કેટલાક ભેદભાવો પુરુષ અને સ્ત્રી વચ્ચેના ઉછેરમાં, બાળક બરાબર છોકરાને છોકરીને ઉછેરમાં ભેદભાવ સમાજમાં જોવા મળે છે। આગળ જતા ભેદભાવ સમસ્યા બની રહે છે। આ ભેદભાવના કારણે આગળ જતા ખૂબ જ સમસ્યાઓ ઉદ્ભવે છે। ઘરના નાના મોટા કામ માટે સાયકલ કે અન્ય વાહન ચલાવવા અને શીખવામાં ભેદભાવ વધારે જોવા મળે છે। મિત્રો, આમાં શું છે તો કે છોકરાને ઘરમાં જ્યારે નાનો હોય ત્યારે એને નાના મોટા કામમાં જેમ કે સાયકલ છે, વાહન ચલાવવું, શીખવવું વગેરે છોકરાઓને વધુ કામ આપવામાં આવે છે અથવા એ એમને પ્રવૃત્તિ કરવા દે છે। પરંતુ જ્યારે છોકરીઓને શીખવું હોય, વાહન ચલાવવું હોય તો એમને પોતાના માતા પિતા તરફથી આ વસ્તુ કામ કરવા માટે યોગ્ય નિર્ણય મળતો નથી, બરાબર સાવ ના પાડવામાં આવે છે।
વાહન ચલાવવું, સાયકલ ચલાવવું શીખવું વગેરે ભેદભાવ વધારે જોવા મળે છે. ઘર શાળા અને જાહેર સ્થળમાં આપણે આવા ભેદભાવ જોઈ શકીએ છીએ. મિત્રો, આપણા ઘર છે, શાળા છે કે અન્ય જાહેર સ્થળોમાં આપણે આવા ઘણા બધા ભેદભાવ જોઈ શકીએ છીએ. આવી કેટલીક બાબતો આપણે ખાસ અહીંયા ચર્ચા કરવાની છે કે ઘરમાં જોવા મળતી કન્યાની કામગીરી અને ઘરમાં જોવા મળતી ઉંમરની કામગીરી. મિત્રો, એવું માનવામાં આવે છે કે સ્ત્રીઓ સક્ષમ હોતી નથી, અક્ષમ હોય છે. મિત્રો, એ એમનામાં શક્તિ સામર્થ્ય ઓછું હોય એવું લોકો દ્વારા, સમાજ દ્વારા માનવામાં આવે છે કે સ્ત્રીઓ સક્ષમ હોતી નથી. જે કષ્ટદાયક કામ એ કરી શકતી નથી, એટલે એમને ઓછા તુચ્છ પ્રકારના કામ વધારે સોંપવામાં આવે છે. બરાબર, જેમ કે ઘરમાં આપણે જોઈએ તો કે ઘરમાં કન્યા એટલે કે છોકરીની કામગીરી શું હોય તો કે ઘરની સાફ સફાઈ કરવી. મિત્રો, ઘરમાં સાફ સફાઈ કરવી, પોતું કરવું, બરાબર વગેરે કાર્ય કોને સોંપવામાં આવે છે? સ્ત્રીઓને. સાફ સફાઈનું સમગ્ર કાર્ય સ્ત્રીઓને સોંપવામાં આવે છે. રસોઈ કામમાં મદદ કરવી. સ્ત્રીઓનું બીજું કાર્ય શું તો કે રસોઈ કામમાં મદદ કરવી, ખોરાક બનાવવો વગેરે કાર્ય એમનું છે. જ્યારે સ્ત્રીઓને પોતાના નાના ભાઈ બહેનોને રમાડવા અને સાર સંભાળ રાખવાનું કાર્ય પણ સોંપવામાં આવે છે. બરાબર, સ્ત્રીઓને પોતાના નાના ભાઈ બહેનો હોય તો એમને સંભાળવા, એમનું દેખરેખ રાખવી, રમાડવા, બરાબર તો વગેરે કાર્ય એમને સોંપવામાં આવે છે. બીજું કે સ્ત્રીઓને કપડાં ધોવાનું કામ ઘરમાં સોંપવામાં આવે છે. બરાબર, સ્ત્રીઓને કપડાં ધોવા પણ એમને કામ સોંપવામાં આવે છે. વાસણ માંજવા, વાસણ ધોવાનું કાર્ય પણ સ્ત્રીઓને સોંપવામાં આવે છે. સ્ત્રીઓને ખૂબ જ ઓછી કેટેગરીના કામ સોંપવામાં આવે છે. બરાબર, હલકી કક્ષાના કામ સોંપવામાં આવે છે. સાફ સફાઈ કરવી, રસોઈ કામમાં મદદ કરવી, નાના ભાઈ બહેનોને રમાડવા, કપડાં ધોવા, વાસણ માંજવા જેવા કાર્ય સોંપવામાં આવે છે. જ્યારે ઘરમાં કુમારને, બરાબર, એનાથી સારા કામ સોંપવામાં આવે છે. ભલે બુદ્ધિ સામર્થ્યમાં જેથી કુમાર ઓછો આગળ પડતો હોય, બરાબર, સ્ત્રીઓની બુદ્ધિ ક્ષમતા વધારે હોય, હોશિયાર હોય, છતાં તેને યોગ્ય કામ સોંપવામાં આવતું નથી. તો કુમારને ધારકાને સુવા માટેની પથારીઓ કરવી, બરાબર, સુવા માટેની પથારીઓ કરવાનું કામ કુમારને સોંપવામાં આવે છે. ફર્નિચરનું સાફ કરીને ગોઠવવું, ફર્નિચરને સાફ કરવું, ગોઠવવાનું કાર્ય આ કુમારને સોંપવામાં આવે છે. કપડાંની ઇસ્ત્રી કરવાનું કાર્ય પણ કુમાર પણ કરતા હોય છે. પગરખા ગોઠવવા, ચંપલ બૂટ ચંપલ વગેરે ગોઠવવાનું કાર્ય, બજારમાંથી વસ્તુ લઈ આવી, બરાબર, બજારમાંથી વસ્તુ વિવિધ પ્રકારની શાકભાજી છે, અનાજ છે, બરાબર, જીવન જરૂરિયાતની વસ્તુ લાવવાનું કાર્ય કુમારને સોંપવામાં આવે છે. તો મિત્રો, ઘરમાં જોવા મળતી કન્યાની કામગીરી અને ઘરમાં જોવા મળતી કુમારની કામગીરી વિશે જોયું. હવે મિત્રો, આપણે ખાસ આ મુદ્દામાં આટલું વસ્તુ ખાસ યાદ રાખવા જેવું છે કે ઘરમાં કઈ કઈ બાબતોમાં ભેદભાવ થવાના છે, ઘરકામાં કઈ કઈ બાબતોમાં ભેદભાવ થાય છે સ્ત્રીઓની. તો કે સમાજમાં આપણે એવી માન્યતા પ્રવર્તી છે કે છોકરાઓ કરતાં છોકરીઓ શારીરિક રીતે ઓછી સક્ષમ હોય છે, બરાબર, ઓછી શક્તિ હોય છે, ઓછી સક્ષમ હોય છે. તેથી છોકરીઓની તુલનામાં છોકરાઓ પાસે ઘરના કામ વધારે, છોકરાઓની તુલનામાં છોકરીઓને ઘરના કામ વધુ કરાવે છે. બરાબર, છોકરીઓને ઘરના કામ વધુ સોંપવામાં આવે છે છોકરાઓની તુલનામાં. છોકરીઓ ઘરની રસોઈ બનાવવા મદદ કરે છે, તેના નાના ભાઈ બહેનોને રમાડે છે, સાફ સફાઈ રાખે છે, તેઓ ઘરની સાફ સફાઈ કરે છે, પાણીના વાસણોમાં પાણી ભરે છે, કપડાં ધોવે છે. છોકરાઓ ઘરના કામ માટે સાયકલ ચલાવી, વાહન ચલાવી શકે છે કે શીખી શકે છે. મિત્રો, છોકરાઓને ઘરની બહાર જવાનું હોય છે, કામ એવા હોય છે, એટલે તે છોકરાઓ ઘરના કામ માટે સાયકલ પણ ચલાવી શકે છે, વાહન પણ ચલાવી શકે છે, શીખી શકે છે. જ્યારે છોકરીઓને ઘરની બહાર ઓછું જવાનું હોય તેથી એમને વાહન ચલાવવા, સાયકલ ચલાવવા વગેરે સોંપવામાં આવતું નથી અને છોકરીઓ આ માટે સક્ષમ માનવામાં આવતી નથી. બરાબર, સાયકલ ચલાવવી, વાહન ચલાવવા, બહાર જવા માટે એમને સક્ષમ માનવામાં આવતી નથી. તેથી ઘરકામમાં પણ કેટલીક વખત આવા ભેદભાવ
માતા પિતા તરફથી અને કુટુંબ દ્વારા જોઈ શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે મુદ્દોનો અભ્યાસ જોઈએ. ગૃહિણીનું મૂલ્ય અને જીવન. એક સ્ત્રી એક ગૃહિણી છે, એના જીવનકાળ દરમિયાન પોતાના કુટુંબની સારસંભાળ રાખે છે, દરેક જરૂરિયાતો પૂર્ણ કરે છે. એક સ્ત્રીને પોતાના જીવનમાં ઘણી બધી ભૂમિકાઓ નિભાવવાની હોય છે, જેમાં એક સ્ત્રી જ્યારે પોતાનું લગ્ન થાય છે ત્યારે એક પત્ની તરીકે, એક માતા તરીકે, બરાબર, એક પત્ની અને માતા તરીકે પોતાની મુખ્ય ફરજો નિભાવવાની હોય છે. તો એ સમગ્ર પોતાની ફરજો નિભાવે છે, છતાં પણ એમનું ઘરમાં મીઠું સ્થાન જોવા મળે છે, એનું મૂલ્ય ઓછું અંકાય છે. તો ગૃહિણીનું મૂલ્ય અને જીવન વિશે જોઈએ. એક મકાનને ઘર બનાવવાનું કામ મહિલા દ્વારા શક્ય બને છે. મિત્રો, સ્ત્રી એક એવું વસ્તુ છે, બરાબર, ભગવાન દ્વારા, કુદરત દ્વારા નિર્મિત જે સજીવ છે એમાં સ્ત્રીઓનું ખૂબ જ મહત્વ અંકાયું છે. એક મકાનને ઘર બનાવવાનું કામ પણ છે સ્ત્રી, બરાબર. આ ઉપરાંત આપણા ઘરમાં આપણે આ બધું જોઈ શકીએ છીએ અને એનું એક સજ્જન ઉદાહરણ ઘરમાં જોવા મળે છે સ્ત્રીઓનું, બરાબર. ઘરની સાથે બાળકો અને અન્ય જવાબદારી નિભાવવામાં મહિલાઓ અગ્રેસર જોવા મળે છે. પોતાના પતિની પણ જવાબદારી હોય છે, ઘરના વડીલોની જવાબદારી હોય છે, પોતાના બાળકોની જવાબદારી હોય છે, યોગ્ય સમયે ભોજન બનાવવું, કપડાં ધોવા, બરાબર, સાફ સફાઈ કરવું, બાળકોને સ્કૂલે શાળાએ મોકલવા વગેરે કાર્ય એક સ્ત્રી કરે છે, બરાબર. પોતાના ઘરનું મુખ્ય કાર્ય સ્ત્રીઓના હાથમાં હોય છે, છતાં પણ ભેદભાવ સમાજમાં જોવા મળે છે. કેટલીક મહિલાઓ એક તરફ ફરજ બજાવવામાં સાથે ઘરની બધી જ જવાબદારી નિભાવતા હોય છે, પોતે નોકરી પણ કરતી હોય, રોજગારી પણ મેળવતી હોય અને બીજી બાજુ ઘરની બધી જવાબદારી નિભાવતી હોય છે, એકલા હાથે ઘરનું સંચાલન કરતી જોવા મળે છે. આધુનિક સમયમાં મહિલાઓ પડકારો સામનો કરતા જોઈ શકીએ છીએ. મહિલાઓ વિવિધ પ્રકારના પડકારો સામનો કરે છે, ઘરમાં પોતાના તમામ ફરજો સાથે ઘરના સંચાલનમાં પણ આર્થિક જવાબદારી નિભાવવામાં સહભાગી બને છે. ઘરમાં બધી જ મદદરૂપ થાય છે અને પોતાની વિવિધ પ્રકારની ફરજો નિભાવવા ઉપરાંત એ પોતે આર્થિક જવાબદારી, આર્થિક રોજગારી પણ નોકરી કરીને પોતાના ઘરને નિભાવવા માટે સહભાગી બને છે. આધુનિક સમયમાં પોતાની હવે આગવી ઓળખ ઊભી કરવામાં મહિલાઓ સહભાગી છે. મહિલાઓ પોતાના ઘરની તો જવાબદારી નિભાવે છે પણ પોતાના ઘર માટે, આર્થિક ઉપાર્જન માટે, ઘરના સંચાલન માટે પોતાને સહભાગી ધરાવે છે. પુરુષોની તુલનામાં મહિલાઓ પણ આપણે હવે નોકરી રોજગારી મેળવતી થઈ છે. સાથે સાથે જોઈએ તો કે આધુનિક સમયમાં મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં અનોખી ઓળખ સાથે આગળ વધતા જવાના છે. મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં પોતે આગળ વધી રહી છે, શિક્ષણ મેળવી રહી છે, બરાબર, રમતગમત ક્ષેત્ર હોય, ફિલ્મ ક્ષેત્ર હોય, મનોરંજન, રાજકારણ, અવકાશ ઉપરાંત વિજ્ઞાન અને સંશોધન ક્ષેત્રમાં પણ મહિલાઓ ખાસ જોડાઈ રહી છે. મિત્રો, આપણે જોઈએ તો કે અત્યારે વિવિધ પ્રકારની મહિલાઓ શિક્ષણ પ્રાપ્તિને કારણે, ઉચ્ચ શિક્ષણને કારણે વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગ્ય યોગદાન આપી રહી છે, જેમાં રમતગમત ક્ષેત્ર હોય, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ ઉપરાંત વિજ્ઞાન અને સંશોધન ક્ષેત્રમાં પણ મહિલાઓ ખાસ જોડાઈ રહી છે. સંરક્ષણ જેવી કંપની બનાવતી કામગીરીમાં પણ મહિલાઓ આજે આગળ વધી રહી છે. સંરક્ષણ ક્ષેત્રમાં પણ મહિલાઓની પૂર્ણ ભાગીદારી આપણે જોઈ શકીએ છીએ. આજે મહિલાઓ નોકરી કરીને, રોજગારી કરીને પોલીસકર્મી, સુરક્ષાકર્મી બને છે. સંરક્ષણ દેશના વિકાસમાં, સંરક્ષણમાં, દેશના સંરક્ષણમાં પોતાની પૂર્ણ ભાગીદારી પુરુષોની તુલનામાં મહિલાઓને પણ જોવા મળે છે. આપણા દેશમાં અનેક મહિલાઓ વિશેષ સિદ્ધિ હાંસલ કરી રહી છે. ઘણી બધી મહિલાઓ આગળ વધતી પોતાની સિદ્ધિઓ હાંસલ કરી રહી છે અને આ પૈકી કેટલીક મહિલાઓ અંગે આપણે ખાસ અહીંયા જોવાનું છે. તો મિત્રો, ગૃહિણીનું મૂલ્ય અને જીવનના મુદ્દામાં આપણે ખાસ આટલી બાબતો વિશે જોવાનું છે. જે સ્ત્રી પોતાના જીવનકાળ દરમિયાન અનેક બધી પોતાની ફરજો નિભાવે છે, તો અહીંયા ખાસ આટલા મુદ્દા યાદ રાખવા કે ગૃહિણી
चार दीवार धरावता मकान ने घर बनावे छे। गृहिणी गृहम उच्यते संस्कृत में कहेवाय छे बराबर कि गृहिणी गृहम उच्यते अर्थात गृहिणीने ज घर कहेवाय छे। તે ઘરના સગડા કામ કરે છે, મહેમાનોનું સ્વાગત કરે છે, બાળકોનો ઉછેર કરે છે, વડીલોની સેવા કરે છે, મહિલાઓ ઘરની બધી જ જવાબદારી નિભાવીને કુટુંબના માન મર્યાદા અને પ્રતિષ્ઠાની જાળવણી કરે છે। આજના શિક્ષિત ગૃહિણી ઘરની જવાબદારી સાથે પોતાના મનપસંદ ક્ષેત્રમાં નોકરી વ્યવસાય કરીને ઘરની આર્થિક જવાબદારી નિભાવવામાં પોતાનો સહયોગ આપે છે। હાલના સમયમાં મહિલાઓ વિવિધ ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે, પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ, વિજ્ઞાન અને સંશોધન વગેરે ક્ષેત્રમાં મહિલાઓ કામ કરી રહી છે। દેશના સંરક્ષણ જેવી કઠોર બનાતી કામગીરીમાં જોડાઈને મહિલાઓની પ્રશંસા અને પોતાની યોગ્ય ફરજો નિભાવતી થઈ છે। તો મિત્રો, ગૃહિણીનું જીવન એ પોતાની ફરજો સાથે જોડાયેલું છે। એક સ્ત્રી ગૃહિણી તરીકે પોતાની સમગ્ર ફરજો નિભાવે છે, છતાં પણ સમાજના સ્ત્રીઓનું જે મહત્વ છે ઓછું મળે છે। આગળ મિત્રો, નવા મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાની છે, નારી સશક્તિકરણ। સવિસ્તાર પ્રશ્ન પૂછી શકે છે નારી સશક્તિકરણ। મિત્રો, અત્યારે શિક્ષણ કરવાના કારણે સરકાર દ્વારા શિક્ષણ માટે મહિલાઓની ભાગીદારીને કારણે, ઉચ્ચ શિક્ષણનો વિકાસ થવાને કારણે મહિલાઓનો વિકાસ ખૂબ જ માત્રામાં થઈ શક્યો છે। સાથે સાથે આપણે જોઈએ તો કે મહિલાઓને વિવિધ કામમાં સશક્ત કરવામાં આવી છે, તો કે એ નારી સશક્તિકરણ વિશે આપણે જોવાનું છે। મિત્રો, આપણે જોઈએ તો છેલ્લા બે દાયકા દરમિયાન સરકાર દ્વારા નારી સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે। મિત્રો, આપણે છેલ્લા બે દાયકાઓની ચર્ચા કરીએ તો કે સરકાર દ્વારા નારી સશક્તિકરણ માટે અનેક આયોજનો અને કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે। સરકારે નારી સશક્તિકરણ માટે કેટલાક યોગ્ય નીતિ પગલાઓ ભરીને એમનો વિકાસ થાય, સમાજમાં મોભો અને માન સન્માન મળે, શિક્ષણ મેળવતા થાય તે માટે એમને સશક્ત કરવા માટે કેટલીક યોજનાઓ, હાલમાં નારી સશક્તિકરણ માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવા અંતર્ગત ઘણી બધી યોજનાઓ અમલમાં છે। મિત્રો, સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ, એમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવા યોજનાઓ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે। ઈસવીસન 2001માં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હતી, બરાબર। કેન્દ્ર સરકારે 2001માં મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હતી અને આ નીતિ મુજબ મહિલાઓને સ્વાવલંબી બનાવવા, પશુપાલન, ઉદ્યોગો અને અન્ય સાહસો માટે આર્થિક મદદ આપવામાં આવે છે। મિત્રો, પશુપાલન છે, અન્ય ઉદ્યોગો સ્થાપવા, ગૃહ ઉદ્યોગ સ્થાપવા માટે મહિલાઓને ખાસ કરીને લોન અને આર્થિક સહાય પણ આપવામાં આવે છે। ઉપરાંત સરકારી યોજનાઓ અને જાહેર સંસ્થાઓમાં પણ મહિલાઓને પગભર થવામાં મદદ કરવામાં આવશે, બરાબર। જાહેર સંસ્થાઓ પણ મહિલાઓને પગભર થવામાં ખૂબ જ મદદરૂપ થાય છે। મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવી છે। મિત્રો, અત્યારે જોઈએ તો કે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના થઈ છે, જેમાં મહિલાઓને યોગ્ય વિકાસ થાય, વિકાસલક્ષી કાર્યો કરવામાં આવે છે। મહિલાઓનો સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધી સમસ્યાઓ નિવારવા માટે આવી મહિલા કેન્દ્રની રચના થઈ છે। ગરીબ મહિલાઓ સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો સ્થપાઈ છે, બરાબર। સ્ત્રીઓને, જે ગરીબ સ્ત્રીઓ છે, એમને યોગ્ય ન્યાય મળી, યોગ્ય સમયે પૈસા ખર્ચ્યા વગર, બરાબર, તેવા નારી અદાલતોની પણ સ્થાપના થઈ છે। મહિલાઓને જાતીય સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે નોકરી, વ્યવસાય, કામકાજ કરી શકે તે હેતુથી સરકારે કાયદાઓ બનાવી તેમને સુરક્ષા બક્ષી છે। મિત્રો,
એમની જાતીય સતામણી ન થાય નોકરી સ્થળે વ્યવસાય સ્થળે કામકાજ સ્થળે એ તૂટી સરકારે કાયદાઓ બનાવી તેમની સુરક્ષા આપી છે. સ્ત્રીઓને લઈને કેટલાક કાયદાઓ અને નિયમો બનાવે છે જેથી કરીને સ્ત્રીઓ પોતે યોગ્ય અને સુરક્ષાથી પોતે યોગ્ય જગ્યાએ નોકરી શિક્ષણ વગેરે મેળવતી થાય. તો નારી સશક્તિકરણના મુદ્દામાં આટલા મુદ્દાઓ ખાસ આપણે યાદ રાખવા જેવા છે કે સરકારે છેલ્લા 2 દાયકા દરમિયાન નારી સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અને કાર્યક્રમો અમલમાં મૂક્યા છે, જેમાં હાલમાં આપણે જોઈએ નારી સશક્તિકરણ માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવા અંતર્ગત ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. સ્ત્રીઓ માટે 2001માં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રનીતિ અમલમાં મૂકી હતી અને આ નીતિ મુજબ મહિલાઓને સ્વાવલંબી બનાવવા, પોતાના પર આધારિત બનાવવા માટે પશુપાલન ઉદ્યોગ અને અન્ય સાહસો માટે આર્થિક મદદ આપવામાં આવશે. ઉપરાંત સરકારી યોજનાઓ અને જાહેર સંસ્થાઓમાં પણ મહિલાઓને પગભર થવામાં મદદ થાય છે. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓનું નિવારણ મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓને સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો સ્થપાઈ છે. મહિલાઓને જાતીય સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે નોકરી, વ્યવસાય કે કામકાજ કરી શકે તે હેતુથી સરકારે કાયદાઓ બનાવી તેમને સુરક્ષા બક્ષી છે. તો વિદ્યાર્થી મિત્રો, એ નારી સશક્તિકરણ વિશે આપણે જોયું. હવે આગળનો મુદ્દો જોવાનો છે વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી કેવી છે, તો કે તેમના વિશે આપણે જોઈએ. અત્યારે કોઈપણ એવું ક્ષેત્ર નથી જ્યાં મહિલાઓ આગળ પડતી ના હોય. શિક્ષણનો ફેલાવાને કારણે, સરકારની નીતિને કારણે, કન્યા કેળવણીને કારણે. તો સૌપ્રથમ જોઈએ પ્રતિભાસી પાટીલ વિશે આપણે જોઈએ. આપણા દેશમાં પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી પ્રતિભા દેવીસિંહ પાટીલના ફાળે જાય છે. રાજસ્થાનની આ મહિલા આગેવાને આ સ્થાન શોભાવ્યું હતું. રાજસ્થાનના નિવાસી હતા અને તેમની સરળતા અને સહજ જીવનશૈલી માટે તેમની આજે પણ યાદ કરવામાં આવે છે. તો કે પ્રતિભાસી પાટીલ જેવી સ્ત્રી મહિલાઓ એ દેશના રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું. બરાબર, ઇન્દિરા ગાંધી, બરાબર, આપણા દેશમાં પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવશે. આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધી અને વર્ષ 1971માં તેમણે પાકિસ્તાન સામે ભવ્ય વિજય હાંસલ કર્યું હતું. બરાબર, પાકિસ્તાન સાથે યુદ્ધમાં તેમણે ભવ્ય વિજય હાંસલ કરેલું એવું દેશના ઇતિહાસમાં નોંધાયું છે. એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાણ ધરાવે છે. લોખંડી મહિલા તરીકે એ પોતે ઓળખાય છે. સુષ્મા સ્વરાજ એ દેશના પ્રથમ મહિલા વિદેશમંત્રી તરીકે આપણે એમને ઓળખીએ છીએ. દેશના પ્રથમ મહિલા વિદેશમંત્રી તરીકે એમને પદ મળ્યું હતું અને આ અનેક વર્ષો રાજકીય જીવનમાં પસાર કરનાર આ મહિલાઓ સૌથી નાની ઉંમરે હરિયાણા રાજ્યના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું. હરિયાણા રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે સુષ્મા સ્વરાજને આ ગૌરવપદ પ્રાપ્ત થયું હતું. લતા મંગેશકર સ્વર સમ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે વિવિધ ભાષાઓમાં 40,000 કરતાં વધારે ગીતો ગાયા છે. ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત કર્યા છે. આ ઉપરાંત કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા અને અવકાશ યાત્રી તરીકે યાત્રા પૂર્ણ કરી પરત ફરતા હતા ત્યારે અકસ્માતમાં એમનું અવસાન થયું હતું અને અવકાશ ક્ષેત્રે તેમનું નામ કાયમ જોડાયેલું રહેશે. બરાબર, આગળ વનિતા ગાયકવાડ એ ખેલ મહાકુંભથી શરૂ કરીને તેઓ કોમનવેલ્થ ગેમમાં ભારતને સુવર્ણચંદ્રક અપાયો હતો અને ગુજરાત સરકાર દ્વારા તેમને કન્યા કેળવણી માટે એમને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. મિત્રો, એમને કન્યા કેળવણીના પ્રોત્સાહન માટે એમને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો અહીંયા આપણે વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી, પ્રતિભા દેવસિંહ પાટીલ, ઇન્દિરા ગાંધી, સુષ્મા સ્વરાજ, લતા મંગેશકર, કલ્પના ચાવલા, વનિતા ગાયકવાડ વિશે આપણે જોયું કે આ મહિલાઓ પોતે શિક્ષણ પ્રાપ્ત કરીને બરાબર દેશના વિકાસ માટે પોતે યોગ્ય પદ પર કામકાજ કરીને દેશના વિકાસમાં પોતે સહભાગી બની છે. તો મિત્રો, સરકારના પ્રયત્નને કારણે, નારી સશક્તિકરણને કારણે સ્ત્રીઓનું હવે પુરુષોની તુલનામાં યોગ્ય
માન સન્માન મેળવતી થઈ છે. તો મિત્રો આ એકમાં આપણે જે જે મુદ્દા વિશે અભ્યાસ કર્યો ફરી એક વખત એના વિશે જોઈએ. ઘરકામમાં અસમાનતા વિશે અમે જોયું કે ઘરમાં નાના મોટા કામ માટે સાયકલ કે અન્ય વાહન ચલાવવા અને શીખવામાં ભેદભાવ મહિલાઓને થાય છે. ઘરમાં જોવા મળતી કન્યાઓની કામગીરી વિશે ચર્ચા કરી, ઘરમાં જોવા મળતી કુમારની કામગીરી વિશે ચર્ચા કરી, ગૃહિણીનું મૂલ્ય અને જીવન, એક ગૃહિણી એક સ્ત્રી તરીકે પોતાની સમગ્ર ફરજો પોતાના કુટુંબ માટે નિભાવે છે અને પોતાના કુટુંબની માન મર્યાદાઓ પોતે કાયમ અકબંધ રાખે છે. નારી સશક્તિકરણ વિશે આપણે જોઈ, વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ એમાં પ્રતિભા સી પાટીલ, ઇન્દિરા ગાંધી, આ ઉપરાંત સુષ્મા સ્વરાજ, લતા મંગેશકર, કલ્પના ચાવલા અને વનિતા ગાયકવાડ વિશે આપણે જોયું. તો મિત્રો આ એકમના આપણે જે મુદ્દા વિશે અભ્યાસ કર્યો એના વિશે તમને યોગ્ય સમજ પડી હશે. થેન્ક યુ.